नमस्कार, जोशी सरना जय श्री कृष्ण। एकम बे बीएड सेमेस्टर थ्री अध्ययन अध्यापन में नवीनीकरण सीसी सिक्स ना संदर्भ में आज आपने बात करवाना छे ते छे एडवांस ऑर्गेनाइजर, तेनी संकल्पना, तेना प्रकार अने तेनु महत्व। तो एडवांस ऑर्गेनाइजर समझिए ते पहला अध्ययन अध्यापन में नवीनीकरण शा माटे तेना विषे थोड़ी चर्चा करिए। तो प्रस्तावना स्वरूपे तमने कहूँ तो वर्तमान समय में रसोड़ा थी लईने समाजना दरेक खूणा में नवीनीकरण थई रह्यु छे। तो वर्तमान समय में डिजिटल समय में हवे जो रसोड़ा थी लईने तमाम जगह टेक्नोलॉजी उपयोग आव्यो होय तो एक प्रश्न एवो थाय कि आज थी 500 वर्ष पहला जे शिक्षण पद्धति गुरु शिष्य प्रणाली में कथन पद्धति हती, गुरु शिष्य संबंधना संदर्भ में एज पद्धति हाल में पण वर्तमान समय में पण मुख्यत्वे जोवा मळे छे। तो आना संदर्भ में प्रश्न एम थाय कि आटली बधी टेक्नोलॉजी डिजिटल दुनिया में हवेनो शिक्षक शुं मात्र कथन आधारित चालशे? नहीं। तो शिक्षके कंईक मनोविज्ञानना संदर्भ में मनोविज्ञाननो उपयोग करी अध्ययन अध्यापनने नवीनीकरण बनावे ते खूब ज आवश्यक बनी रह्यु छे। तो तेना संदर्भ में वात करिए तो आजनू जे आपणो मॉडल छे ते कंईक नवुं पूरू पाड़तुं मॉडल रहेलू छे कि जेमां आपणे आजे वात करीए छीए एडवांस ऑर्गेनाइजर। तो एडवांस ऑर्गेनाइजरना प्रणेता प्रथम तो वात करिए तो डॉक्टर डेविड पॉल आसुबेल हता, जेनो जन्म 25 ऑक्टोबर 1918 रोज अमेरिका में थयो हतो। याद राखवा माटे डॉक्टर डेविड पॉल आसुबेल जन्म 25 ऑक्टोबर 1918 अने अमेरिका में थयो हतो। तेमनो अवसान 9 जुलाई 2008, 89 वर्ष सुधीनो उमर जेनु आयु छे ते तेने जीवन पसार करी। डॉक्टर डेविड पॉल आसुबेलना मत मुजब सौ प्रथम एडवांस ऑर्गेनाइजर जोईए तो अध्ययनना संदर्भ में तेमने मुख्यत्वे चार प्रकारों आपेला के क्यों अध्ययन सारू गणाय। तो तेमना प्रकारों संदर्भ में शोध अध्ययन, ग्रहणशील अध्ययन, अर्थपूर्ण अध्ययन अने गोखणीय अध्ययन। तो आ चार प्रकारों संदर्भ में डॉक्टर डेविड पॉल आसुबेलनु मानवू हतुं अने एनी देन पण छे कि जेमां अर्थपूर्ण अध्ययन छे ते खूब ज महत्वनुं बनी रह्यु छे अने जे शोध अध्ययन छे ते पण खूब ज ऊंच कक्षान रहेलू छे जे ब्रूनरनी शोध छे। अने ग्रहणशील अध्ययन अने गोखणीय अध्ययन छे एक प्रकारनी माहितीना संदर्भमां थोड़ू अध्ययननी कक्षामां तेने नबळू अध्ययन डॉक्टर डेविड पॉल आसुबेल कहे छे। तो आजे आपणे एडवांस ऑर्गेनाइजरनी ज्यारे वात करवा जई रह्या छे तो एडवांस ऑर्गेनाइजरनुं प्रदान छे ए डॉक्टर डेविड पॉल आसुबेलना फाळे जाय छे। हवे एडवांस ऑर्गेनाइजर ना संदर्भ में डॉक्टर डेविड पॉल आसुबेल एवं कहे छे कि पूर्वज्ञान साथे नव ज्ञान जोड़ो त्यारे अर्थपूर्ण अध्ययन बने छे। तो अर्थपूर्ण अध्ययन बने छे एवं मॉडल एटले आपणो आजनो एडवांस ऑर्गेनाइजर मॉडल। एडवांस ऑर्गेनाइजरनी संकल्पना, एडवांस ऑर्गेनाइजरनी संकल्पनाना संदर्भमां तमने पूछे
तो त्रण मार्कना संदर्भ में हो के पांच मार्कना संदर्भ में, तो तमारे तेनो अर्थ, तेना लक्षणों अने तेनो स्वरूप अने तेना प्रकारों संदर्भ में चर्चा करवानी होय छे। जो पांच मार्कनो हो तो प्रकारों सहित विस्तृत अपने जोई लईए जेथी तमने परीक्षा में काम लगे। तो एडवांस ऑर्गेनाइजर ए शब्द पर थी थोड़ो शाब्दिक अर्थ तमारे शुरुआत में संकल्पना में आपवानो रहे छे के एडवांस एटले पूर्वनु, प्राथमिक प्लस ऑर्गेनाइजर एटले संगठन अथवा संगठनात्मक। तो आम एडवांस ऑर्गेनाइजर शब्द पर थी ने तमने ख्याल आवी गयो के आ मॉडल छे ते केवु छे, तो के एडवांस एटले पूर्वे अपातु अथवा पूर्वे अपाती एवी माहिती के जे संगठनात्मक करे छे। तो संगठन कोनु करे छे, नवी माहिती छे तमारे आपवानी होय छे ते पहला रजू करवामां आवतु आ मॉडल छे, एटले एनु नाम छे एडवांस ऑर्गेनाइजर। तो तमे शाब्दिक अर्थमां आवु लखी अने कही शकाय कि एडवांस ऑर्गेनाइजर ए अध्ययन कार्यनी शुरुआत में आपेल परिचयात्मक सामग्री छे, जे पूर्व ज्ञान साथे नवा ज्ञान में जोड़वामां उपयोग में पण लई शकाय तेवु मॉडल एटले एडवांस ऑर्गेनाइजर। आम एडवांस ऑर्गेनाइजर ना संदर्भ में कहिए तो पूर्व के अग्रिम जे शुरुआत में आपवामां आवे छे ते सूचवतु मॉडल एटले एडवांस ऑर्गेनाइजर। जेम नवी विषय वस्तु रजू थाय तेनी पहला परिचयात्मक स्वरूपे रजू करवामां आवे छे ते एडवांस ऑर्गेनाइजर। एडवांस ऑर्गेनाइजर ना संदर्भमां संगठन रहेलू छे जेमा विद्यार्थियों पूर्वज्ञान साथे नवा ज्ञान ने जोड़ी सके ते माटेनी गोठवणी के संगठन आ छे एडवांस ऑर्गेनाइजर। तो एडवांस ऑर्गेनाइजर ना संदर्भ में एटलो तो ख्याल आई गयो कि पूर्वज्ञान प्लस नवु ज्ञान नु जोड़ाण करतु मॉडल एटले एडवांस ऑर्गेनाइजर। आम एडवांस ऑर्गेनाइजर ए इना संदर्भ में तमने हवे ज्यारे पूछे तो तेना लक्षणों ना संदर्भ में तमे लखी सको कि एडवांस ऑर्गेनाइजर केवु छे, तो तेने याद करी लियो तो तेनी साथे लक्षणों तमने बंध बेसता आपोआप आवडी जशे। तो एडवांस ऑर्गेनाइजर ए टूंकमां जोई लईए तो एडवांस ऑर्गेनाइजर ए पूर्वज्ञाननी पुनः रजूआत करे छे। एडवांस ऑर्गेनाइजर ए पूर्वज्ञान अने नवा ज्ञान वच्चे सेतु बांधे छे। एडवांस ऑर्गेनाइजर नवा ज्ञान तरफ अभिमुख करे छे। एडवांस ऑर्गेनाइजर ए भौतिक तत्ववाळू जे सामग्री होय तेनी करता थोड़ू सरल सामग्री में बनेलू होय छे। एडवांस ऑर्गेनाइजर ए आंतर संबंधों ने स्पष्ट करे छे। टूंक में वुल्फोक नामना मत प्रमाणे मुख्यत्वे त्रण हेतुओं में समाविष्ट करी शकाय के हवे पछी शीखवाना नवा विषय वस्तु में अगत्यनु शू छे ते विषय में तमारू ध्यान केन्द्रित करे छे। बीजू ते सुसंगत पूर्वज्ञान ने याद करावे छे। अने त्रीजू हवे पछी नवा विषय वस्तु शीखवाना छे तेनी तरफ ध्यान तमारू खेचे छे। तो आवा त्रण हेतुओ अने एडवांस ऑर्गेनाइजर नु समग्र स्वरूप तमे समझी लीधुं, तो इना आधारे लक्षणों पण आपणने आपोआप आवडी जशे।
तो લક્ષણોના સંદર્ભમાં પૂછે તો એડવાન્સ ઓર્ગેનાઇઝરના લક્ષણોમાં પરિચિત હોય તેવા ખ્યાલો સિદ્ધાંતો શબ્દો પદો નિયમો સૂત્રો ઉદાહરણો વગેરે આવેલા હોય છે। બીજું લક્ષણ એવું પણ કહી શકાય કે એડવાન્સ ઓર્ગેનાઇઝરમાં જે વસ્તુઓ આપવામાં આવે છે તે નવા વિષય વસ્તુ કરતાં સામાન્ય સ્વરૂપે હોય છે। ત્રીજું લક્ષણ આપણે એવું પણ કહી શકીએ કે એડવાન્સ ઓર્ગેનાઇઝરમાં કોઈ ચોક્કસ મુદ્દાને લઈ તેનું મહત્વ સમજાવી વ્યક્તિગત અનુભવો પૂરા પાડી શકાય છે। ત્યાર પછી વાત કરીએ તો એડવાન્સ ઓર્ગેનાઇઝરના લક્ષણમાં એવું પણ કહી શકાય કે એક જ એકમના શિક્ષણના એકથી વધુ એડવાન્સ ઓર્ગેનાઇઝર ઉપયોગમાં લઈ શકાય છે। એડવાન્સ ઓર્ગેનાઇઝરના સંદર્ભમાં હજુ એક લક્ષણ જોઈએ તો પ્રથમ વિશિષ્ટ હોય એટલે કે પરિચિત અથવા સરળ હોય તેવા વિષય વસ્તુ રજૂ કરવામાં આવે છે અને નવા જ્ઞાન સાથે જોડીને તેને જોડતી કડી સ્વરૂપનું કાર્ય કરતું એડવાન્સ ઓર્ગેનાઇઝેશન। એડવાન્સ ઓર્ગેનાઇઝેશનમાં આપણે વિષય વસ્તુ જે રજૂ કરવાની હોય તેને ધ્યાને લઈ તેની કક્ષા મુજબ એડવાન્સ ઓર્ગેનાઇઝર પોતે જ એક વિષય વસ્તુ છે તેમ પણ કહી શકાય। ઉદાહરણ તરીકે લઈએ તો સંસ્કૃતિ જે વિદ્યાર્થી ન સમજી શકે તેને ભિન્ન ભિન્ન સાંસ્કૃતિક જૂથોની વહેંચણી કરી અને સમજાવી શકાય છે। આમ એડવાન્સ ઓર્ગેનાઇઝરના લક્ષણોના સંદર્ભમાં જોઈએ તો પરિચિત ખ્યાલો એકથી વધુ અનુભવો એક જ તાસમાં ભિન્ન ભિન્ન સ્વરૂપે એડવાન્સ ઓર્ગેનાઇઝરનો ઉપયોગ કરીને પૂર્વજ્ઞાન સાથે નવા જ્ઞાનનું જોડાણ કરતું લક્ષણ એટલે એડવાન્સ ઓર્ગેનાઇઝર। આમ ઉપરોક્ત લાક્ષણિકતાઓને ધ્યાને લઈ એડવાન્સ ઓર્ગેનાઇઝરનો ખ્યાલ આપણને આવી શકે કે પૂર્વજ્ઞાન સાથે નવા જ્ઞાનનું જોડાણ કરતું સંગઠનાત્મક મોડેલ એટલે એડવાન્સ ઓર્ગેનાઇઝર। તો આમ એડવાન્સ ઓર્ગેનાઇઝેશનના સંદર્ભમાં તેના મુખ્યત્વે પ્રકારોની વાત કરીએ તો મુખ્યત્વે તેના બે પ્રકારો છે, એક વર્ણનાત્મક અને એક તુલનાત્મક। વર્ણનાત્મક એડવાન્સ ઓર્ગેનાઇઝર, તો વર્ણનાત્મક એડવાન્સ ઓર્ગેનાઇઝરના સંદર્ભમાં ખ્યાલો તેના સંબંધિત માહિતી સામ્ય ધરાવતી હોય તેવી બાબતને વ્યવસ્થિત સ્વરૂપે રજૂ કરવામાં આવતી આવું સ્વરૂપનું જે એડવાન્સ ઓર્ગેનાઇઝર હોય તેને વર્ણનાત્મક એડવાન્સ ઓર્ગેનાઇઝર કહેવાય છે કે જે વિદ્યાર્થીઓને સમજાવવા માટે વિષય વસ્તુની સમજ માટે સતત વર્ણન દ્વારા સમજાવવાનો રહે છે। જેમ કે શાકભાજીનો ખ્યાલ સ્પષ્ટ કરવા માટે આપણે રીંગણ, ફુલાવર, કોબીજ, બટાટા, ટમેટા, વટાણા વગેરેની સંકલ્પના સ્પષ્ટ કરી શાકભાજીને સમજાવી શકાય છે। તો આવા વર્ણન સ્વરૂપનું મોડેલ એ વર્ણનાત્મક મોડેલ છે। બીજું છે તુલનાત્મક એડવાન્સ ઓર્ગેનાઇઝેશન। તો તુલનાત્મક એડવાન્સ ઓર્ગેનાઇઝેશનના સંદર્ભમાં કે તુલનાત્મક એડવાન્સ ઓર્ગેનાઇઝર એટલે વિષય વસ્તુના સંદર્ભમાં મૂળભૂત ખ્યાલો અને નવા ખ્યાલો વચ્ચેનો શું ભેદ રહેલો છે તેનું સ્પષ્ટીકરણ સ્વરૂપની માહિતી જે રજૂ થતી હોય તે માહિતી તુલનાત્મક સ્વરૂપે રજૂ કરવામાં આવે તો આ વિષય વસ્તુની સંકલ્પનાનો ભેદ
आ जे स्पष्टीकरण थाय ते रजू करतो मॉडल तुलनात्मक एडवांस ऑर्गेनाइजर कहेवामां आवे छे। जेम के आपणे फळોના અને શાકભાજીનો ખ્યાલ છે તો ફળો અને શાકભાજી વચ્ચેનો ભેદ રહેલો છે તેની ભિન્નતા દર્શાવી રજૂ કરવામાં આવતી સંકલ્પનાઓ એ તુલનાત્મક એડવાન્સ ઓર્ગેનાઇઝેશન છે। જેમ કે સ્કિનરનો પ્રયોગ સમજાવતા પહેલાં આણેલા વર્તન અને આપન વર્તનોની સમજ નો ઉપયોગ માટે થતો તુલનાત્મક એડવાન્સ ઓર્ગેનાઇઝરનું મહત્વ રહેલું છે। આમ એડવાન્સ ઓર્ગેનાઇઝરના સંદર્ભમાં જે ભેદ સ્પષ્ટ કરે તે તુલનાત્મક એડવાન્સ ઓર્ગેનાઇઝર્સ અને જે સામ્ય ખ્યાલો ધરાવતા હોય તે વર્ણનાત્મક એડવાન્સ ઓર્ગેનાઇઝેશન છે। તો આમ વર્ણનાત્મક અને તુલનાત્મક એડવાન્સ ઓર્ગેનાઇઝેશનના સંદર્ભમાં મુખ્યત્વે બે પ્રકારો રહેલા છે। તેના હેતુઓના સંદર્ભમાં વાત કરીએ તો એડવાન્સ ઓર્ગેનાઇઝરના મુખ્યત્વે હેતુઓ જોઈએ તો ત્રણ સ્વરૂપે રજૂ થાય છે। પહેલો હેતુ વિદ્યાર્થીઓની જ્ઞાનાત્મક સંરચનાને સમૃદ્ધ કરવી। બીજો હેતુ વિદ્યાર્થીઓને નૂતન જ્ઞાન અને વિષય વસ્તુ પ્રાપ્ત કરવા માટે મદદરૂપ થવું। ત્રીજો હેતુ વિદ્યાર્થીઓના પૂર્વ જ્ઞાનનું સ્થાયીકરણ કરવું અને સ્પષ્ટતા આપવી। તો આના સંદર્ભમાં એડવાન્સ ઓર્ગેનાઇઝેશનના સોપાનો પણ થોડા રહેલા છે કે એડવાન્સ ઓર્ગેનાઇઝેશન કેમ રજૂ કરવું। મુખ્યત્વે તેના ત્રણ સોપાનો દ્વારા રજૂ થતું હોય છે, જેનો ક્રમ આ મુજબ છે। સૌ પ્રથમ એડવાન્સ ઓર્ગેનાઇઝરની રજૂઆત। એડવાન્સ ઓર્ગેનાઇઝરની રજૂઆતના સંદર્ભમાં પ્રાથમિક જે બાબતો જોડાયેલી હોય છે જેમાં વિષય વસ્તુના સ્પષ્ટીકરણના સંદર્ભમાં સરળ એવા જ્ઞાનનો પ્રારંભ સ્વરૂપે રજૂ કરવામાં આવે છે। જેમ કે તમારે થોર્નડાઇક કે પાવલોવના પ્રયોગને સમજાવતા પહેલાં તેની સંકલ્પના અધ્યયનની પ્રક્રિયા જે સંબંધિત રહેલા અથવા તેને ભેદ સ્પષ્ટ કરતા હોય તેવા ખ્યાલો સ્પષ્ટ કરવા આવું રજૂ થતું મોડેલ એ જે એડવાન્સ ઓર્ગેનાઇઝેશનની રજૂઆતમાં હોય છે। બીજા સોપાન અંતર્ગત વાત કરીએ તો અધ્યયન વસ્તુની રજૂઆત। તો આ સોપાનમાં ઘણા બધા કાર્ય કરવાના હોય છે જેમાં અધ્યાપક દ્વારા વિષય વસ્તુની જે રજૂઆત કરવાની હોય એટલે કે જે પૂર્વજ્ઞાન પહેલા સોપાનમાં રહેલું હોય છે તેના સંદર્ભમાં બીજું નવું જ્ઞાન જે શીખવવાનું હોય છે તેની બાબત રહેલી હોય છે, જેમાં અનેક પ્રયુક્તિઓ પદ્ધતિઓનો પણ ઉપયોગ થતો હોય છે। આમ વિષય વસ્તુની રજૂઆત બીજા સોપાન દ્વારા થાય છે। હવે ત્રીજા સોપાનમાં એડવાન્સ ઓર્ગેનાઇઝેશનની સંદર્ભમાં અધ્યયન વસ્તુનું જ્ઞાનાત્મક સંરચનામાં પૂર્વજ્ઞાન સાથે જોડાણ અને સ્થાયીકરણ રહેલું છે। તો અધ્યાપન વસ્તુનું જ્ઞાનાત્મક સંરચનામાં પૂર્વજ્ઞાન સાથે જોડાણ અને સ્થાયીકરણના સંદર્ભમાં વિદ્યાર્થીઓને સક્રિય બનાવવાના છે અને અધ્યાપક કે શિક્ષક સંદર્ભે નવી વસ્તુને જ્ઞાનાત્મક રચનામાં સ્થિર કરી ગ્રહણશીલ અધ્યયનને સક્રિય બનાવવાનું રહેલું છે, જેમાં જ્ઞાનાત્મક સંરચનાને વિકાસ કરતા કૌશલ્યો વિકસાવવાના, સક્રિય ગ્રહણશીલ અધ્યયનને ઉત્તેજન આપવાના અને જે મહત્વના કૌશલ્યના સંદર્ભમાં છે આ ત્રીજા સોપાનમાં વ્યવસ્થિત તેને કુશળ બનાવવાનું જ્ઞાન આ સોપાનમાં રહેલું છે। આમ ત્રણ સ્વરૂપે છે એડવાન્સ ઓર્ગેનાઇઝર રજૂ થતું હોય છે।
હવે એડવાન્સ ઓર્ગેનાઇઝેશનના સંદર્ભમાં મહત્વની વાત કરીએ તો એડવાન્સ ઓર્ગેનાઇઝર મહત્વ, લાભ, ફાયદા કે અગત્યતા આવું કાંઈ પૂછાય તો એડવાન્સ ઓર્ગેનાઇઝર એ અધ્યયનને સરળ અને રોચક બનાવે છે। બીજો ફાયદો કે મહત્વ કે અગત્યતા કે એડવાન્સ ઓર્ગેનાઇઝરના ઉપયોગથી વિદ્યાર્થીઓ પૂર્વજ્ઞાન સાથે નવા જ્ઞાનનું જોડાણ થવાથી અધ્યયન એક જિજ્ઞાસાભર્યું અને સરળ બને છે। ત્રીજું મહત્વ, એડવાન્સ ઓર્ગેનાઇઝર થકી અધ્યેતાને જે શીખવવામાં આવતી માહિતી પૂર્વજ્ઞાન સાથે જોડવામાં આવતી હોવાથી વિદ્યાર્થીઓની રસ રુચિમાં વધારો થાય છે। ત્યાર પછી મહત્વની વાત કરીએ તો એડવાન્સ ઓર્ગેનાઇઝેશનના ઉપયોગથી વિદ્યાર્થીઓમાં અધ્યયનમાં કંઈક નવીનીકરણ જેવું થશે માટે વિદ્યાર્થીઓની સક્રિયતામાં વધારો થાય છે। એડવાન્સ ઓર્ગેનાઇઝેશનના મહત્વમાં નવા જ્ઞાન સાથે પૂર્વજ્ઞાનનું જોડાણ થવાથી વિદ્યાર્થીની જ્ઞાનાત્મક સંરચના સ્થાયી બને છે, માટે ગોખણપટ્ટીને અવકાશ નથી। ત્યાર પછીના ફાયદા કે અગત્યની વાતમાં એડવાન્સ ઓર્ગેનાઇઝેશનના ઉપયોગથી નવી માહિતી અને પૂર્વજ્ઞાન સાથે જે જોડાયેલી હોવાથી અધ્યયન વિદ્યાર્થીને બોજરૂપ લાગતું નથી અને સરળતાભર્યું બની રહે છે। ત્યાર પછીના લાભ કે અગત્યની વાત કરીએ તો એડવાન્સ ઓર્ગેનાઇઝરનો ઉપયોગ નવી માહિતી સાથે પૂર્વજ્ઞાન અને નવા જ્ઞાનનું જોડાણ થવાથી અધ્યયન કાર્ય સક્રિય, સરળ અને જીવનશીલ બને છે। ત્યાર પછી વાત કરીએ તો એડવાન્સ ઓર્ગેનાઇઝરની માહિતીના સંદર્ભમાં પૂર્વજ્ઞાન સાથેનું જોડાણ થવાથી તેની જ્ઞાનાત્મક સંરચનામાં જે વિદ્યાર્થીઓનું જ્ઞાન છે દીર્ઘાયુ બને છે અને વિદ્યાર્થીઓની તત્પરતામાં વધારો થાય છે। આમ એડવાન્સ ઓર્ગેનાઇઝરની શરૂઆતના સંદર્ભમાં વિદ્યાર્થીઓની જે રસ રુચિમાં વધારો થવાથી ગોખણપટ્ટીને અવકાશ નથી, તેની સક્રિયતા વધશે, વિદ્યાર્થીઓને નવું જાણવા મળશે એટલે જિજ્ઞાસાવૃત્તિ વધશે, અધ્યેતાની એકાગ્રતા વધશે, અધ્યેતાના સંદર્ભમાં તેના વિવિધ કૌશલ્યો પણ વિકસી શકે અને સમગ્ર તાસ દરમિયાન સક્રિયતા પણ લાવી શકાય છે। આમ એડવાન્સ ઓર્ગેનાઇઝરના સંદર્ભમાં અનેક એવી આવી અગત્યતા, વિશેષતા, મહત્વતા અને ઉપયોગીતા રહેલી છે। હવે આપણે નેક્સ્ટ જ્યારે જોશું ત્યારે આવતા વિડીયોમાં બહુ સાંવેદનિક અભિગમ વિશે ભણીશું। ત્યાં સુધી આવજો, જોશી સરના જય શ્રી કૃષ્ણ। સારો લાગે તો વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, આવજો।